કેમ છો વાલા મારા મિત્રો? તો હું છું આકાશ મકવાણા અને વિલેજ બ્લોગ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને હું તમને આજ બતાવીશ અમારા ગામના ડુંગર અને મસ્ત મસ્ત નજારા અને અમારા વાડીમાં શું છે એ તમને બધું બતાવીશ. અને હવે આપણા બ્લોગને સ્ટાર્ટ કરીએ. તો ચાલો હવે બ્લોગ સ્ટાર્ટ કરીએ, જઈએ અને મસ્ત મસ્ત નજારા તમને બતાવું. તો ચાલો મિત્રો, હું મારી વાડીમાં આવી ગયો છું અને મસ્ત તમને બતાવીશ. તો મિત્રો, આ છે, તમે જોઈ શકો છો, આ છે બાજરી નહીં પણ શું છે, આ ઝાર છે મિત્રો. સોરી, ભૂલ થઈ ગઈ. આ છે ઝાર. તો મિત્રો, આ અમારી ઝાર છે. તમે જુઓ મિત્રો કેટલા વીઘામાં છે. તો હવે મિત્રો આપણે આગળ જઈએ અને જોઈએ શું છે બધું. તો ચાલો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, અહીંયા આપણે મસ્ત છે સોળી. જો આ છે મસ્ત સોળી. આ અમારા ગામ, આ અમારી વાડીમાં છે સોળી. તો એક આપણે આ લે સોળી. અને મિત્રો હવે આપણે થોડાક આગળ જઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે બાજરી. આ બાજરીના ડુંડા આવી ગયા છે મિત્રો. થોડોક સમય છે બાકી, એટલે આને હવે આપણે લણવાની, જે અમારા ગામડામાં કે છે એ લણવાની હોય. એટલે મિત્રો જો કેવી મસ્ત બાજરી થઈ ગઈ છે. તો મિત્રો આપણે જઈએ આપણે આગળ હવે, અને તમને મસ્ત મસ્ત નજારા બતાવું. તો ચાલો હવે, એ હમણાં પડે. તો ચાલો હવે આપણે જઈએ આગળ. આ છે મિત્રો મિની સફરજન. તમે જોઈ લો, મસ્ત ખાવાની મજા આવે. અને આ છે અમારી વાડીમાં મિત્રો મિની સફરજન કહેવાય આને. અમે કેવી એટલે કહેવાય નહીં, પણ આ તો કહું છું. તો મિત્રો હવે હું ફાઇનલી પહોંચી ગયો છું ડુંગરમાં. અને તમે જોઈ લો મિત્રો, કવડું મોટું ખડ છે. જો આ છે ખડ મસ્ત. અને અહીંયા અમે ભેંસો ચારવા પણ આવી છીએ મિત્રો. જો આ છે મસ્ત ખડ. તમે મારી પાછળ જો નકરું ખડ જ છે. અને આ કવડું છે. જો મિત્રો, જો આ છે મોટું ખડ. જો મસ્ત ખડ છે. અને અહીંયા મજા આવે, અહીંયા આનંદ આવે એવું છે. જો મિત્રો, આ છે ડુંગર અમારા વાડી પડખે. અને મસ્ત છે. અને તમે જ્યાં આમ આગે દીધો તો તમને નકરો ડુંગર જ દેખાશે. અને અહીંયા આનંદ આવે એવું છે. અને અહીંયા ભેંસો ચારવા અમે આવીએ છીએ અને મજા આવે એવું છે અહીંયા. કેમ કે તમને ખબર તો છે કે ગામના ડુંગર તો કેવો મસ્ત હોય. અને અત્યારે ગામનો નજારો ચોમાસાની ઋતુમાં કેવો મસ્ત હોય. તો આ છે ડુંગર. તો મિત્રો હું તમને બતાવું હુગરીનો માળો. અને બહુ મસ્ત હોય છે એ. અને એ ચોમાસામાં જ હોય મિત્રો, બાકી બીજી ઋતુમાં ન હોય. અને આ છે કિંગ્યુ. જો આ છે, અહીંયા જો તમને બતાય છે, અહીંયા જો બતાય એ છે હુગરીનો માળો. અને હજી અડધો જ બન્યો છે, બાકી આખો હોય તો તમને બહુ મસ્ત લાગે. ઘરમાં પણ અમે ઘણા મૂકીએ છીએ અને ઘણા લઈ પણ જાય છે. તો મિત્રો આ છે હુગરીનો માળો. તો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો તમે જુઓ, આ છે ડુંગર મસ્ત મસ્ત. અને તમે જુઓ કેટલી હરિયાળી છે આ ચોમાસાની ઋતુમાં. અને તમે અહીંયા ફરવા આવો તો તમને પણ મજા આવે એવું છે. અને અમને તો મજા જ આવે, કેમ કે અમારે અહીંયા જ હોય રહેવાનું. અને તમે શહેરવાળા મિત્રો અહીંયા આવે તો એને એટલો આનંદ આવી જાય કે જન્નત મળી જાય એવી અહીંયા મજા આવે એવું છે મિત્રો. અને ખડ તમે જોઈશો કેવું મસ્ત છે. અને કવડું કવડું છે. જો તમે મિત્રો, આ ખડ છે જોરદાર. જો આ છે ખડ. અને મજા આવે એવું છે અહીંયા. તમે જુઓ મિત્રો. તો મિત્રો અત્યારે 6:30 થઈ ગયા છે. તો મિત્રો આપણો વ્લોગ અહીંયા સુધી રાખવાનો છે. અને મિત્રો જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને આવા નવા વ્લોગ હું મારી ચેનલમાં લાવતો રહીશ. તો મિત્રો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી યુ, આવજો.